ચર્ચા એના વિશે છે. હિન્દી ભાષા સમાજ હતો, હિન્દીના કવિઓ હતા, એટલે બોલ્યો છું એ હું આપને કહીશ. કવિતા ક્યા હૈ, કવિતા ક્યા હૈ, કવિતા એક સમાધિ હૈ. કવિતા ક્યા હૈ, કવિતા એક સમાધિ હૈ. જબ શબ્દ હી મંત્ર બન જાય, જબ શબ્દ હી મંત્ર બન જાય, જબ શબ્દ હી મંત્ર બન જાય, તબ કવિતા એક સમાધિ હૈ, તબ કવિતા એક સમાધિ હૈ. જબ ભાવના હી, જબ ભાવના હી ભવતારિણી બન જાય, જબ ભાવના હી ભવતારિણી બન જાય, તબ કવિતા એક સમાધિ હૈ. જબ જબ વિચાર હી, આપણો પોતાનો વિચાર જોજો, જબ વિચાર હી એક વેદ મંત્ર બન જાય, જબ વિચાર હી એક વેદ મંત્ર બન જાય, તબ કવિતા એક સમાધિ હૈ. ઓર જબ પ્રેમ હી, જીતેન્દ્ર ભાઈ ને દીપિકા બેન અપના માટે પૂછ, જબ પ્રેમ હી આત્મ પ્રકાશ હોકે એસી સેવા બન જાય, તબ કવિતા એક સમાધિ હૈ, તબ કવિતા એક સમાધિ હૈ. જબ હમણાં સંગીત નો કાર્યક્રમ કહી રહ્યા છે, જબ શબ્દ સ્વર, જબ શબ્દ સ્વર સે ઈશ્વર હી હો જાય, જબ શબ્દ સ્વર સે ઈશ્વર હી હો જાય, તબ કવિતા એક સમાધિ હૈ. ઓર જબ પ્રકૃતિ, અહીં હું જોઉં છું, ખરેખર મને બહુ ગમી આ પ્રકૃતિ, કારણ કે અમારા ઉમાશંકર જોશી અમને કહેતા હતા, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, છે આ વનોની વનસ્પતિ, આ બધું વૃક્ષો, આ તમે અમને એવી જગ્યાએ લઈ આવ્યા કે અમારા ઉમાશંકર જોશી યાદ આવી જાય. વાહ વાહ વાહ, હું એને વંદન કરું છું, કારણ કે ઉમાશંકરભાઈ કૃષ્ણકાંત દવે બોલ્યા ને, અમને કીધું અમારા ક્લાસમાં, છોકરાઓ ખબર છે તમને, કોઈ ગર્ભિણી માતાની આંખોમાં તમે એના બાળકને ક્યારે જોયું છે? કોઈ ગર્ભિણી માતાની આંખોમાં તમે એના બાળકને ક્યારે જોયું છે? એમ તમે જ્યારે મારી આંખમાં કવિતાને જોશો તો ઉમાશંકરને પામી શકશો, એમ તમે જ્યારે કોઈ મારી આંખમાં કવિતાને જોશો તો તમે ઉમાશંકર કહેતા. અમે જરાક ગમતીલા હતા તો થોડા તોફાન, ત્યારે ઉમાશંકર કહેતા, તમે હજી કવિતાને નહીં સમજી શકો, એમની વાત 100% સાચી છે. તો જબ પ્રકૃતિ એસે હી, આ પ્રકૃતિને એમાંથી હું શું પામી શકું? અહીંયા થોડીક વાર સ્પંદનો મળ્યા, વાઇબ્રેશન્સ મળ્યા, મારી અંદરના ભાવ મળ્યા છે. જબ પ્રકૃતિ સે હી પરમ તત્વ કો મિલ જાય, અહીંયા આવીને સ્વ અભિમાન પ્રસિદ્ધિ બધું ભૂલાઈ જાય છે. જબ પ્રકૃતિ સે હી પરમ તત્વ કો મિલ જાય, આત્મ તત્વ કો કેવલી કી ઓર ચલે જાય, કર્મ નિર્જરા હો જાય, ઉસકા નામ સમાધિ હૈ. જબ શબ્દ, એક એક શબ્દ બેન, એક એક બિંદુ છે, શબ્દનું એક એક બિંદુ છે, પણ એ અમૃત બિંદુ બનવું જોઈએ. જબ એક શબ્દ, શબ્દ બિંદુ સે હી તુમ સાહિત્ય સિંધુ કો મિલ જાઓ, તુમ સાહિત્ય સિંધુ કો મિલ જાઓ, વો અમૃત તત્વ હી એક કવિતા સમાધિ હૈ, વો અમૃત તત્વ હી એક કવિતા સમાધિ હૈ. હવે એ સમાધિની વ્યવસ્થા હોય તો શું થાય? જબ મેં ના રહો, પ્રદીપભાઈ, જબ મેં ના રહો તુમ ના રહો, જબ મેં ના રહો તુમ ના રહો, ઓર બસ વો હી વો રહે જાય, બસ વો હી વો રહે જાય, વો હી વો રહે જાય, તબ કવિતા એક સમાધિ હૈ. ઓર લાસ્ટ, જબ કાવ્ય સે હી આત્મકલા પ્રગટે, જબ કાવ્ય સે હી આત્મકલા પ્રગટે, ક્યાં મહર્ષિ વાલ્મીકિ કઈ કહેવું પડ્યું તું, તુલસીદાસે, કબીરે, મીરાએ, નરસિંહે, કાએ, દયારામે, જબ કાવ્ય સે હી આત્મકલા પ્રગટ હો જાય, તબ કવિતા એક સમાધિ હૈ. અને પેલા બેનની કૃતિ માટે મેં કહ્યું, સારે જહાં મેં અંધકાર હૈ તમસ હૈ, તમસોમાં જ્યોતિર્ગમય, અસત્યોમાં અસત્ય ગમય, અને મૃત્યુમાં અમૃતમ ગમય, એ કવિતા છે. શું છે? જબ સારે અંધકાર અમાવાસ્ય સે એક ચાંદની પૂર્ણિમા કી ચંદની હો જાય, તબ કવિતા એક સમાધિ હૈ, તબ કવિતા એક સમાધિ હૈ, તબ કવિતા એક સમાધિ હૈ. 77 વર્ષની ઉંમરને કારણે શબ્દ આગો પાછો થયો.